શ્રી કૃષ્ણ બધાને। આજે 11નો દિવસ છે ને 11 માટે આજે આપણે પ્રસાદી બનાવવાની છે। તો લીલા નાળિયેરની આપણે બરફી બનાવીશું। તમે જોઈ શકો છો, જો આ લીલું નાળિયેર ફ્રેશ લીધું છે, એક બાઉલ ભરીને, અને 1 ચમચી ખાંડ છે, આ મિલ્ક પાવડર છે 1 ચમચી, અને આ દૂધ છે, અડધાની અડધી વાટકી છે દૂધ, અને આ છે દૂધમાં જ પલાળેલો ફૂડ કલર છે। એને મેં 2 ચમચી દૂધ નાખી અને પલાળી અને મૂક્યો છે, તો આવો કલર આવી જાય છે। અને આ પિસ્તા છે ગાર્નિશ કરવા માટે, અને આ ચારોળી છે। તો ચાલો આપણે હવે બરફી બનાવી દઈએ। જે આપણે 11માં તમે ઉપવાસ કર્યો હોય તો બી આ બરફી ખવાશે। તો ચાલો આપણે હવે પ્રસાદી બનાવી દઈએ। હવે આપણે આ જે નાળિયેર લીધું છે એની આપણે આ છાલ કાઢવાની છે। બરફીમાં આ નાળિયેરની છાલ છે એ સારી નથી લાગતી, તો આવી રીતે આપણે છાલ કાઢી લઈશું। બસ આવી રીતે મિક્સ, અને પછી આપણે આ બધી છાલ કાઢી અને મિક્સરમાં ક્રશ કરી દેવાની છે। એકદમ આસાનીથી નાળિયેરની છાલ નીકળી જાય છે। બસ આવી જ રીતે આપણે બધી નાળિયેરની છાલ કાઢી અને મિક્સરમાં એકદમ ક્રશ કરી દેવાનું છે। તમે જોઈ શકો છો એકદમ આસાનીથી છાલ નીકળી જાય છે। હવે આપણે કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે, અને જે નાળિયેર આપણે ક્રશ કર્યું હતું એ હવે આપણે આમાં પહેલાં શેકી દેવાનું છે। જે એમાં થોડું દૂધ નાખી અને મેં મિક્સરમાં ક્રશ કર્યું છે, તમે જોઈ શકો છો। તો આમાં થોડો દૂધનો ભાગ છે, તો આપણે 2 મિનિટ આપણે નાળિયેરના છીણને સાતળવાનું છે। બસ હવે આપણે આવી રીતે, અને એમાં નાળિયેરનું દૂધ બી એકદમ ક્રશ કરો એટલે એકદમ નીકળે છે, એટલે આવું થઈ જશે, લચકા પડે એવું નાળિયેર આપણું થઈ જશે। પણ આવી રીતે 2 મિનિટ આપણે સાતળીશું એટલે એનું મોઇશ્ચર છે એ બધું ઉડી જશે, અને પછી આપણે ખાંડ અને મિલ્ક પાવડર નાખવાનો છે। અને આ બરફીમાં આપણે ચાસણી કરવાની જરૂર નથી, ડાયરેક્ટ સીધી ખાંડ જ નાખી દેવાની છે। અને જો માવો હોય તો તમે માવો નાખી શકો છો, પણ મારે મિલ્ક પાવડર છે એટલે હું મિલ્ક પાવડર નાખીશ। સરસ એકદમ આ બરફી બને છે લીલા નાળિયેરની। બસ હજુ આપણે આને 2 થી 3 મિનિટ આપણે આવી રીતે સાતળવાની જ છે। 2 થી 3 મિનિટ સાતળશો એટલે સરસ એકદમ આમાં જે દૂધનો થોડોક ભાગ છે એ બી એકદમ ઉડી જશે, અને પછી આપણે ખાંડ નાખવાની છે। આ બરફી 3 થી 4 દિવસ સારી રહે છે, અને જો તમારે ઉપવાસ હોય તો તમે આ બનાવો તો ઉપવાસમાં બી આ ખવાય છે બરફી। હજુ આપણે આને 2 થી 3 મિનિટ માટે એકદમ સતત હલાવતા રહીશું। હવે આપણે જે અડધાની અડધી વાટકી દૂધ લીધું છે એ પહેલાં નાખી દેવાનું છે, અને પછી આપણે આ જે મિલ્ક પાવડર લીધો છે 1 ચમચી એ નાખી દેવાનો છે। મિલ્ક પાવડર દૂધમાં નાખવાથી ગઠ્ઠા પડતા નથી, અને સતત હલાવતા રહેવાનું છે આપણે આવી રીતે, એટલે જે એના ગુટલી એકદમ પડી જાય છે એ ન રહે, એકદમ સરસ મિક્સ થઈ જાય આમાં, અને આપણા હલવામાં એકદમ સરસ ટેસ્ટ સરસ આવે। અને ત્યાર પછી આપણે જે આ ફૂડ કલર કર્યો છે દૂધમાં નાખીને એ બી નાખી દેવાનો છે, અને આ 1 ચમચી ખાંડ લીધી છે મેં એ નાખી દેવાની છે। બસ હવે આને આપણે સતત હલાવતા જ રહેવાનું છે। બસ દૂધમાં જ બધું મિક્સ કરી દેવાનું છે। તમે જોઈ શકો છો સરસ એકદમ દૂધમાં, આમાં ચાસણી કરવાની જરૂર નથી, સરસ એકદમ આ હલવામાં બધું મિક્સ થઈ જાય પછી આપણે છીણ નાખી દઈશું તો સરસ લચકા પડતો હલવો બને છે। આ જ રીતે તમે જો લાડવા બનાવો તો લાડવા બી આ જ રીતે બની જાય છે। આપણે અત્યારે તો જે બરફી બનાવતા હોય એ રીતે આપણે બનાવવાના છે। બસ હવે સતત આવી રીતે 2 થી 3 મિનિટ જ આને હલાવવાનું છે, જેથી કરી અને મિલ્ક પાવડર ખાંડ એ બધું મિક્સ થઈ જાય। બધું મિક્સ થઈ જાય પછી આપણે છીણ નાખી દેવાનું છે, અને છીણ બી સરસ આપણું શેકાઈ ગયું છે। જે આમાં લમ્સ ન પડવા જોઈએ, બસ એ જ ખાસ આપણે ધ્યાન રાખવાનું હોય છે। જો લમ્સ પડી જશે તો આપણે એને ખાવામાં મોંમાં આવશે, એટલે ખાસ એ ધ્યાન રાખવાનું છે હલવામાં। અને માવો ના હોય તો મિલ્ક પાવડર હોય તો બી આ એકદમ સરસ હલવો બની જાય છે। હવે તમે જોઈ શકો સરસ એકદમ આપણો મિલ્ક પાવડર અને ખાંડ એકદમ બધું મિક્સ થઈ ગયું છે। આ સ્ટેજ ઉપર આપણે જ્યાં છીણેલું છે એ ટોપરાનું છીણ એ નાખી દેવાનું છે,
અને પછી આપણે એકદમ હલાવવાનું જ છે સતત. જો તમે થોડીક વાર હલાવશો નહીં તો બધું નીચે બેસી જશે, એટલે આવી રીતે સતત હલાવતા જ રહેવાનું છે. જો તમારા ઘરમાં મિલ્ક પાવડર ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, અને ઉપવાસમાં જો તમારે ફૂડ કલર ના ખાતા હો તો એ બી પણ નાખી શકો નહીં, ચાલશે. એવું કંઈ જરૂરી જ નથી કે તમારે ફૂડ કલર નાખવાનું જ. ખાલી સિમ્પલ બી લીલું નાળિયેર તમારા ઘરમાં પડ્યું હોય અને ખાંડ, અને આવી રીતે થોડું ઘણું આમાં ઘીની બી જરૂર પડતી નથી. તમે જોઈ શકો છો સરસ આપણો હલવો બની જાય છે, અને ઉપવાસમાં આ સરસ લાગે છે. આમાં ઇલાયચી, જાયફળ એ બધું નખાય છે, કાજુ, દ્રાક્ષ, જે તમારે ઉપર નાખવું હોય એ તમે ડ્રાયફ્રૂટ નાખી શકો છો. બસ હવે આપણે થોડુંક 2 મિનિટ હજુ હલાવીશું. જો હલવો બની જશે ને એટલે પેન એકદમ છોડવા માંડશે. તમે જોઈ શકો છો હજુ આપણો હલવો બન્યો નથી, એની જાતે જ એકદમ આમ લચકા પડતું બની જશે અને પેન છોડવા માંડશે, અને એક સાથે બધું આ ભેગું થઈ જવા માંડશે. એટલે આપણે સમજવાનું કે આપણો હલવો સરસ થઈ ગયો છે નાળિયેરનો. બસ હજુ આપણો હલવો થયો નથી, કારણ કે એમાં થોડો દૂધનો ભાગ હજુ છે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું પેન છૂટું પડવા માંડ્યું છે, નીચેથી એકદમ બધું એકદમ ફરે છે આપણો હલવો. એટલે સમજવાનું કે આપણો હલવો હવે સરસ થઈ ગયો છે. ત્યારે આપણે ઇલાયચી અને જાયફળનો ભૂકો છે એ નાખીશું સુગંધ માટે. બસ હવે આપણે આપણો નાળિયેરનો હલવો એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે એને એક ઘી કે અથવા તેલવાળી ડીશ છે એમાં ગ્રીસ કરી અને પછી આપણે એમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટો પડી ગયો છે આપણો, અને એકદમ પેનમાં બિલકુલ ચોટતો નથી. તમે જોઈ શકો છો. બસ આ જ રીતના આપણે બનાવવાનો છે, અને આ ઉપવાસમાં બહુ જ સરસ લાગે છે. જો તમે સાંજે બનાવીને મૂકી દો તો સવારે તમારો ઉપવાસ હોય તો એમાં તમે આ ખાઈ શકો છો 11ના ઉપવાસમાં. જો તમારે કલર ન નાખવો હોય તો તમે નાખી શકો છો. એવું જરૂરી જ નથી કે કલર બી નાખવાનો, ખાલી નાળિયેર લીલું હોય એનો બી આપણે આવી રીતે ઉપયોગ કરી શકાય છે. બસ હવે આપણો ગેસ બંધ કરી દઈશું, અને એકદમ સરસ આપણો હલવો થઈ ગયો છે. હવે આપણે ઘીને ગ્રીસ કરી દઈશું. આપણો હલવો આવા પ્લેટમાં કાઢી લેવાનો છે. તમે જોઈ શકો છો સરસ આવી રીતે ચીકણી કરી દેવાની છે ડીશને, જેથી કરી અને આપણો હલવો છે એકદમ સરસ આસાનીથી નીકળી જાય. હવે આપણે એમાં આવી રીતે હલવો નાખી દેવાનો છે, અને ગરમ ગરમ હોય ત્યારે જ એકદમ આપણે પાથરી દેવાનો છે, જેથી કરી અને એકદમ સરસ આપણા પીસ પડી જાય. બસ આવી રીતે આપણે આને દબાવી દેવાનું છે બધી બાજુથી. પછી આપણે ગાર્નિશિંગ કરવા માટે આ જે પિસ્તા અને બદામ જે તમારા ઘરમાં હોય એ ડ્રાયફ્રૂટ એ તમે નાખી શકો છો. ખાલી દ્રાક્ષ હોય તો દ્રાક્ષ બી ચાલી જાય છે. બસ આવી રીતે બધું પ્રેસ કરી દેવાનું છે. હવે સરસ મેં પીસ પાડી દીધા છે, અને હવે આપણે ગાર્નિશ કરીશું પિસ્તાથી. આવી રીતે બધા પીસ ઉપર એક એક પિસ્તા મૂકી દેવાના છે. થોડી ચારોળી નાખવી હોય તો તમે નાખી શકો છો. બસ આવી રીતે દબાવી અને પિસ્તા મૂકી દેવાના છે, જેથી કરી અને આપણા હલવાનો લુક સરસ આવે. અને આને આપણે ફ્રીજમાં નથી મૂકવાનો, બહાર જ મૂકીશું. 10થી 15 મિનિટ અથવા અડધી કલાક તમે બહાર મૂકશો એટલે સરસ આપણા હલવો એકદમ ઠંડો પડી જશે. થોડી આપણે ચારોળી બી નાખીશું ઉપર, ચારોળી બી સરસ લાગે છે. આવી રીતે પ્રેસ કરી દેવાનું છે, જેથી કરી અને હલવામાં એકદમ સરસ ચોંટી જાય છે. તો આપણે આ જે 11 છે અને ભગવાનને આજે 11ના દિવસે આ પ્રસાદી આપણે ધરાવવાની છે. અને તમે જોઈ શકો છો એકદમ આપણે જે દુકાનેથી કંદોઈ ત્યાંથી લાવી છે એવો જ આપણો હલવો બન્યો છે, અને આપણા હાથનો અને શુદ્ધ આપણા ઘરની વસ્તુથી જ આ એકદમ સરસ હલવો બની જાય છે. તો મને આશા છે કે તમે જરૂર બધા ઘરે આ ટ્રાય કરજો, અને વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને બેલ આઇકન બટન દબાવી લાઈક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.